ઇન ગુજરાતી. તો મિત્રો આજે આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ ગ્રેડ વિશે થોડીક માહિતી મેળવવાની છે. એક માર્કશીટ મેં સિમ્પલ ક્રિએટ કરી છે, પણ આપણો મેઇન ટોપિક છે ઇફ કન્ડિશન. તો આજે હું ઇફ કન્ડિશનનો બીજો પાર્ટ બનાવવા જઈ રહ્યો છું કે જેના કારણે તમને સરળતાથી મારી કન્ડિશનનો દરેક વસ્તુ સમજાય. તો ચાલો શરૂ કરીએ. અહીં મેં એક સિમ્પલ માર્કશીટ બનાવેલી છે, તમે તમારી રીતે કોઈ પણ ફોર્મેટની અંદર આ ઇમ્પ્લિમેન્ટેશન કરી શકશો. અહીં આપણે એક સિમ્પલ દરેકની અંદર આપણે ગ્રેડ કેલ્ક્યુલેટ કરવાનો છે. ઇફ કન્ડિશન મેં આગળના વિડીયોમાં બતાવી એ જ પ્રમાણે છે, પણ ફરક એટલો છે. અહીંયા હું મલ્ટિપલ કન્ડિશન એટલે કે મલ્ટિપલ લોજિક હશે, મલ્ટિપલ સરખામણી હશે, અને એનું ટ્રુ વેલ્યુ અને લાસ્ટમાં એની ફોલ્સ વેલ્યુ આવશે. એવી રીતની આપણે આજ કન્ડિશન ઇફ કન્ડિશન બનશે. જે મેં તમને કીધું હતું એક સાથે એક કરતાં વધારે ઇફ કન્ડિશનનો ઉપયોગ કરવો હોય તો કઈ રીતે કરી શકશું, જે આજના વિડીયોમાં આપણે જોઈશું. ઇક્વલ ટુ કરીશ, ઇક્વલ ટુ ફરજિયાત છે. આપણે અહીંની અંદર દરેક જગ્યાએ ફોર્મ્યુલા એક્સેલ તમે યુઝ કરતા હોય તો એની અંદર ઇક્વલ ટુ ફરજિયાત છે, બરાબર છે. તો અહીં હું સિમ્પલ ઇક્વલ ટુ કરીશ, ત્યારબાદ ઇફ લખીશ, બ્રેકેટ સ્ટાર્ટ કરીશ. હવે હું પહેલી કન્ડિશન હું પર્સેન્ટેજ ઉપરથી ગ્રેડ કેલ્ક્યુલેશન કરવા જઈ રહ્યો છું. તો પર્સેન્ટેજ ઉપર ક્લિક કરીશ, ત્યારબાદ હું એને કન્ડિશન આપીશ ગ્રેટર દેન ઇક્વલ ટુ. ઇક્વલ ટુ એટલા માટે આપવું જરૂરી છે કારણ કે આ વેલ્યુ અથવા એની કરતાં વધારે હોય એવી વેલ્યુ, બરાબર ને. તો ઇક્વલ ટુ 90 હું સિંગલ કોમા કરીશ, વેલ્યુ ઇફ ટ્રુ તો એ આપીશ, બરાબર છે. આ મારી પહેલી વેલ્યુ, આ પહેલી કન્ડિશન થઈ. હવે આની અંદર મારે બીજી કન્ડિશન મૂકવી છે તો અલ્પવિરામ કરવાનો છે, ફરીવાર લખવાનું છે ઇફ, બ્રેકેટ સ્ટાર્ટ કરવાનું છે, બરાબર. તમે જોઈ રહ્યા છો પહેલી કન્ડિશન મેં અહીં લખી છે કે એચ ટુ એટલે એચ નંબરની કોલમ અને ટુ નંબરની રો, 95.75 જે છે એને ગ્રેટર દેન ઇક્વલ ટુ 90 અપ હોય તો શું આવશે, એ ગ્રેડ આવશે, બરાબર. હવે મારે બીજી કન્ડિશન બી માટે પણ મૂકવી છે. આજ જે બોક્સ છે એની માટે મારે બીજી કન્ડિશન મૂકવી છે. તો ઇફ લખવાનું છે, અલ્પવિરામ કરીને ઇફ લખવાનું, પછી બ્રેકેટ સ્ટાર્ટ કરવાનો છે. પછી જો અહીં લખેલું છે લોજિકલ ટેસ્ટ, એટલે આપણે જે આ લખીએ છીએ કેચ ટુ ગ્રેટર દેન ઇક્વલ ટુ 90 તો એ લોજિકલ ટેસ્ટ થયું, બરાબર. તો અહીં આપણે લોજિકલ ટેસ્ટ લખશું. ફરીવાર હું અહીં ક્લિક કરું છું, એટલે અહીં ક્લિક કરીશ એટલે ઓટોમેટિકલી આપણા સેલની વેલ્યુ અહીં આવી જશે, ગ્રેટર દેન ઇક્વલ ટુ, અહીં હું આપું છું 70, ઓકે 70 આપી દઉં છું, બરાબર. ધેન અલ્પવિરામ, ડબલ ઇન્વર્ટ કોમા સ્ટાર્ટ કરીશ, એની અંદર લખીશ બી, ડબલ ઇન્વર્ટ કોમા પૂરા કરીશ. હવે એક્સેલનું અહીં એક સારામાં સારું એક કહેવાય કે રસ્તો એનો છે કે ભાઈ તમે બંને વેલ્યુ ઓટોમેટિકલી કમ્પેરિઝન કરી લેશે, કે પહેલાં 90 ચેક કરશે કે જો આમાં 90 અપ હશે માર્ક, કે પર્સન્ટેજ જો એના આ પર્સન્ટેજનું ખાનું જો 90 અપ હશે એટલે કે 95 કરતાં ઉપર હશે તો ઓટોમેટિકલી એ સિલેક્ટ થઈ જશે, પછી બાકીની એક કન્ડિશન ચેક કરવા જશે નહીં. પણ જો 90 અપ નહીં હોય તો એ બીજી કન્ડિશન ચેક કરશે કે શું એ 90 70 એટલે કે 70 અને 90ની વચ્ચે છે, તો કે હા, તો એ કયો ગ્રેડ આપશે, બી ગ્રેડ આપશે, બરાબર છે. એવી જ રીતે ત્રીજી કન્ડિશન હું સી ગ્રેડ માટે આપું છું, કોમા આપું છું, ફરીવાર હું લખીશ ઇફ સેમ એઝ, બ્રેકેટ સ્ટાર્ટ કરીશ, અને 95 બોક્સ એચ ટુ જ આપણા રાખે છે કારણ કે અત્યારે આપણે એચ ટુની જ સરખામણી કરીએ છીએ, બીજા કોઈની સરખામણી કરતા નથી, બરાબર ને. આમાં પણ એ જ આપીશ ગ્રેટર દેન ઇક્વલ ટુ 50 અને અહીં હું આપી દઉં છું સી, બરાબર છે. તો આપણી ત્રણ કન્ડિશન થઈ, પહેલી 90 કરતાં ઉપર હોય તો એ આવે, 90 અને 70ની વચ્ચે હોય તો બી આવશે, અને 70 અને 50ની વચ્ચે જે કોઈના પર્સન્ટેજ હશે એને કઈ ગ્રેડ આવશે, સી ગ્રેડ આવશે. અને હવે હું છેલ્લો ગ્રેડ મૂકું છું ડી ગ્રેડ. તો ઇક્વલ ટુ કરીશ, સોરી ઇક્વલ ટુ નહીં આવે, સિમ્પલ કોમા ઇફ, બ્રેકેટ સ્ટાર્ટ કરીશું. અહીંથી તમે લખી પણ શકો છો, જો તમે સિલેક્ટ કરવા ન જાઓ તો પણ તમે અહીં ડાયરેક્ટ વેલ્યુ લખી પણ શકો છો, બરાબર. તો અહીં પછી આપણે હવે લખશું ગ્રેટર દેન ઇક્વલ ટુ 35, તો આપણાને આપી દઈશું ડી ગ્રેડ, ઓકે.
અહીંયા હવે અહીંયા આપણી કન્ડિશન પૂરી થાય છે. અને છેલ્લે હું એક ડબલ ઇન્વર્ટ કોમામાં ફોલ્સ વેલ્યુ લખી નાખું છું, ડબલ ઇન્વર્ટેડ કોમામાં લખું છું, જો અહીં અહીંયા નીચે આવી જશે એટલે ડબલ ઇન્વર્ટેડ કોમામાં સિમ્પલ લખી નાખું છું નોટ એલિજિબલ, એટલે નોટ ઈ કરી નાખું છું, એન ઈ એટલે નોટ એલિજિબલ આપણને ખ્યાલ રહે. હવે આપણે કેટલી કન્ડિશન મૂકી તમે અહીં પણ જોઈ શકો છો તમારી કન્ડિશન. તમને અહીંથી ન તમને સમજાતું હોય તો તમે તમારી કન્ડિશન અહીં કમ્પ્લીટ દેખાય જોઈ શકો છો. ઇફ એચ ટુ ગ્રેટર ધેન 90 એટલે 90 કરતાં ઉપર હોય તો એ ગ્રેડ આવશે, જો 70 કરતાં ઉપર હશે તો બી, 70 અને 90ની વચ્ચે બી ગ્રેડ આવી જશે. એ એક્સેલ ઓટોમેટિકલી કેલ્ક્યુલેશન કરી નાખશે. અને 70ની 50ની વચ્ચે હશે તો કયો આવશે, સી ગ્રેડ આવશે. અને 50 અને 35ની વચ્ચે હશે તો ડી ગ્રેડ આવશે. અને લાસ્ટમાં બંને કન્ટેન નહીં થતું હોય, આ બંને આ ચારેય કન્ડિશન ફોલ્સ થશે, 90, 70, 50 અને 35 વાળી ત્રણેય ચારેય કન્ડિશન જ્યારે ફોલ્સ થશે એમાંથી એક પણના પર્સન્ટેજ નહીં લાગુ પડતા હોય અને કોઈની વચ્ચે નહીં આવતો હોય તો નોટ ઈ ઓટોમેટિકલી આપણા ઇસેલની અંદર પ્રિન્ટ થઈ જશે. ઇસેલ એટલે ઇટ મીન્સ કે અહીં આપણે ફોલોમાં લખી છે તો અહીં દી સેટ થશે, બરાબર. હવે લાસ્ટમાં આપણે કેટલી ફોર્મ્યુલા આપી ગણી લેવાની, 1, 2, 3, 4 તો 4 બ્રેકેટ તમારા લાસ્ટમાં એક સાથે ઓવર કરવાના, 1, 2, 3 અને 4 અને એન્ટર આપીશ એટલે ઓટોમેટિકલી આપણને કેલ્ક્યુલેશન થઈને દેખાડી દેશે. જો અહીં આપણને એ ગ્રેડ આપ્યો કારણ કે 90 કરતાં ઉપર છે, 90% આપણે પહેલી કન્ડિશન આપી છે, 90 કરતાં ઉપર હોય તો કયો ગ્રેડ આવવો જોઈએ, એ આવવો જોઈએ. અહીં 95.75 છે એટલે આવી જશે, બરાબર ને. હવે આ જ વેલ્યુને હું અહીંથી ખેંચી લઉં છું તો આ તમારી સામે રિઝલ્ટ છે. તમે આ રિઝલ્ટમાં આપણે એક એન ઈ વાળું પણ કરી નાખીએ એટલે આપણને ઓટોમેટિકલી ખ્યાલ આવે. 0 કરું છું, ડી આવી ગયો, 0 કરું છું, ઓકે, એન ઈ ઓટોમેટિકલી આવી ગયું. કેમ, કારણ કે 31.5% થયા, અહીં ઓટોમેટિકલી એની આવી ગયું છે. તો બસ આજના મિત્રોમાં આ જ હતું. મિત્રો આ કન્ડિશનને જોતા રહો, વારંવાર જુઓ, પ્રેક્ટિસ કરો તો જ તમને વધારે ખ્યાલ આવશે. ત્યાં સુધી તમને ક્લિયર ઇફ કન્ડિશન ક્લિયર નહીં થાય, પ્રેક્ટિસ કરશો તો જ તમને સમજાશે. તો બસ આજના વિડીયોમાં એટલું જ હતું મિત્રો. લાઇક કરતા રહો, શેર કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો અને જોતા રહો એપી ગોસ્વામી, અમૃતગીરી ગોસ્વામીની કોમ્પ્યુટર એજ્યુકેશનલ ચેનલ. ટોટલી ગુજરાતીમાં કોમ્પ્યુટર એજ્યુકેશનલ લગતા વિડીયો પ્રોવાઈડ કરું છું અને નેક્સ્ટ આગળ નવા નવા કોર્સીસના વિડીયો પણ અપલોડ કરતા રહીશ. તો જોતા રહો, લાઇક કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો. થેન્ક યુ વેરી મચ. હેવ અ નાઇસ ડે. બાય બાય.